नमस्कार, सांजना समाचार बुलेटिनमां आपनું સ્વાગત છે. સૌપ્રથમ જોઈએ અત્યારના મુખ્ય સમાચાર. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2017ની પૂર્વ તૈયારી રૂપે દેશ વિદેશના ઉદ્યોગ વેપાર સંચાલકો તેમજ વિદેશી રાજદૂતો સાથે દિલ્હીમાં ઇન્ટરેક્શન મીટ યોજતા મુખ્યમંત્રી વિજય રૂપાણી ગુજરાતની સિદ્ધિઓના સથવારે રાજ્યની વિકાસ ગાથામાં સહભાગી થવા પાઠવ્યું ઇજન. मुख्यमंत्री आवास योजना अंतर्गत महेसाणा में 504 जेटला गरीब और मध्यम परिवारों माटे घरना घरनू सपनू साकार करती गुजरात सरकार. 47.31 करोड़ खर्चे निर्मित भूकंप प्रूफ सहित सुविधाओं धरावता आधुनिक सगवड़वाला मकानों अत्यंत सस्ता दरे मळता लाभार्थी खुश. 2019 स्वच्छ भारत स्वस्थ भारत स्वप्न साकार करने अभियान में नवसारी जिलो अग्रस्थाने. गरीब परिवारों नवसारी में 2034, विजलपुर में 921, बिलीमोरा में 367, गणदेवी में 1162 शौचालय तैयार थे. चार नगरपालिकाओं ने मिलो ओडीएफ स्टेटस. बेस्ट सिटी बस सेवा राष्ट्रीय एवोर्ड राजकोट नाम. शहरी विकास मंत्रालय एवोर्ड 11 नवंबरे गांधीनगर खाते चाली रहे अर्बन मोबिलिटी अंगे की 9वीं वार्षिक बैठक में राजकोट मेयर स्वीकारशे. विद्यार्थी और वरिष्ठ नागरिकों ने ओछा अंतर में सारी सुविधा पूरी पाड़वा बदल थी पसंदगी. नौसेना सप्ताह निमित्ते जामनगर आईएनएस बालसुरा खाते 12 नवंबर थी 4 डिसेम्बर दरमियान हाफ मैरेथन, नेवी बैंड, रक्तदान शिबिर जेवा अनेकविध कार्यक्रमों आयोजन. नेवी में वधु ने वधु युवानों जोड़ाए ए माटे जागृति लावा पर रहेशे विशेष जोग. वडनगर खाते 9मी थी शुरू थई रहेला 2 दिवसीय तानारीरी महोत्सव माटे तैयारी पूर जोश में. 10 नवंबरे 600 जेटला हार्मोनियम वादकों एक साथ राष्ट्रगीत की धून बगाड़ी गिनीस बुक ऑफ वर्ल्ड रेकॉर्ड में नवो विक्रम स्थापा थई रहा छे सज. पहली नवंबर थी शुरू थे कच्छना रणोत्सव में प्रवासियों भारे धसारो. 112 दिवस चालनारा आ रणोत्सव में आ वर्षे अनेक नवा आकर्षणों. कच्छी थीम वाईफाई सुविधायुक्त टेंट सिटी और सफेद रण की सुंदरता रेकॉर्ड ब्रेक पर्यटकों ने आकर्षे एवी आयोजकों ने आशा. जीएसटी काउंसिल आज की बैठक में 10 महत्वना मुद्दाओं पर सहमति सदाई होता नाणामंत्री अरुण जेटली. करछूट मर्यादा 20 लाख की कराई. ड्राफ्ट मंजूरी 24-25 नवंबरे खास बैठक. 4 स्लेबना कर माळखाने आवकारतू गुजरात उद्योग जगत. समाचार विगतवार जोईए. देशभर में एक सामान करमाळखू लागू करने कवायत अंतर्गत जीएसटी काउंसिल बैठक में गईकाले जीएसटी करमाळखा ने मंजूरी अपाई थी. तो आज की बैठक अंगे केन्द्रीय नाणामंत्री अरुण जेटली जणाव्युं के 10 महत्वना मुद्दाओं पर समझूती सधाई छे. बैठक में क्रॉस एम्पावरमेंट मुद्दो पण सामे आव्यो हतो. वधुमां नाणामंत्रीए कह्युं हतुं के कर मुक्ति मर्यादा 20 लाख रूपयानी कराई छे. आ सिवाय जीएसटी काउंसिल आगामी बैठक 24-25 नवंबर रोज योजाशे, जेमां जीएसटी सहित ड्राफ्ट मंजूर कर There have to be clearly defined guidelines as to who will assess whom. Now, given this situation, some members have even suggested that eventually there has to be a federal bureaucracy created by converging the two bureaucracies. But that's still a far cry. That's not something that can happen immediately. And that is why this becomes a very important issue which has to be resolved. एप्रिल 2017 थी अमली बननार जीएसटी माटे 4 स्लेब में कर दर पर जीएसटी काउंसिले मंजूरी की मोहर मारी छे, जेने गुजरात ना वेपारी महाजन अने सामान्य प्रजाए आ दर ने आवकार्या छे. 12% एमणे राख्या छे. एमां हजु टेक्सटाइल अंगेनी क्लेरिटी नथी. एनी ज्यारे चोखवट थशे पछी टेक्सटाइल ने 5% लागे छे के 12%, कारण के टेक्सटाइल पण एक मोटो उद्योग छे अने एनी उपर केटली लागशे जीएसटी એ હજુ સુધી નક્કી થઈ શકેલ નથી. સામાન્ય આમ જનતાને ચોક્કસ બેનિફિટ રહેશે, કારણ કે લેપટોપ છે, મોબાઈલ્સ છે, એ બધા 12% આવશે. એટલે એ લોકો જે લેપટોપને બધું છે જે અત્યારના એને વધુ પડતું હવે પ્રોત્સાહન આપણે ડિજિટલ ઇન્ડિયાને એ બધું કરી રહ્યા છીએ, તો એ વખતે એ વસ્તુ સસ્તી થાય તો એનો વપરાશકારો ઉપર લાભ રહેશે. એટલે એ એક આવકારદાર્ય પગલું છે. અને સૌથી આવકારદાર પગલું મેં જેમ કહ્યું એમ કે અનાજને એમણે આ ક્ષેત્રની બહાર રાખ્યું છે.
અને બીજું કે જે 20 લાખની મર્યાદા રાખી છે એને લીધે પણ ઘણા વેપારીઓને આ મર્યાદામાંથી બહાર રહેશે. ઘણું આવકારદાયક પગલું છે સરકારનું આ, અને જેના માટે જે અત્યારે ખાણીપીણીની વસ્તુઓમાં જે નોન ટેક્સેબલ તરીકે લીધું છે એ બી એક બહુ આવકારદાયક પગલું છે. અને લક્ઝુરિયસ આઇટમ માટે અથવા તંબાકુ અને જે કંઈ બી પ્રોડક્ટ જે છે એના માટે ટેક્સેશન હાઈ સ્લેબ ઉપર લઈ જવાની જે વાત છે એ બી બહુ જરૂરી છે અને બહુ સારું પગલું છે. મારા મંતવ્ય મુજબ એરકન્ડિશન વસ્તુ જે કંઈ બી છે જે બી એક લક્ઝુરી વસ્તુ છે કે આમ જનતા માટે જરૂરી વસ્તુ નથી, જેના કારણે પર્યાવરણને બી બહુ નુકસાન થાય છે, એને બી હાઈ ટેક્સેશનમાં લઈ જવાની જરૂરી હતી, જે એક આવકારદાયક પગલું ગણાશે. જમ્મુ કાશ્મીરમાં સોપોર જિલ્લાના તુઝુર વિસ્તારમાંથી પોલીસ તથા 22 રાષ્ટ્રીય રાઇફલ્સ યુનિટના સંયુક્ત પ્રયાસોથી લશ્કરે તોયબાનો આતંકી યુવાન ઉમર ખાલિદ પકડાઈ ગયો છે. તેની પાસેથી એક રાઇફલ તથા અન્ય વાંધાજનક ચીજો મળી આવી છે. અગાઉથી મળેલી ગુપ્ત માહિતીને આધારે તપાસ અભિયાન હાથ ધરાયું હતું અને તેને ચારે બાજુથી ઘેરી જીવતો પકડી લેવામાં આવ્યો હતો. સ્થાનિક ગામ લોકોએ પણ તેને ઝડપી લેવામાં સહયોગ આપ્યો હતો. દિલ્હીની પતિયાલા અદાલતે ફેરા નિયમોના ભંગ અંગેના કેસમાં અદાલતનો સમન્સની એસી તેસી કરનાર અને દેશમાંથી ફરાર ઉદ્યોગપતિ વિજય માલ્યા વિરુદ્ધ બિનજામીનપાત્ર વોરંટ કાઢવા આદેશ કર્યો છે. અદાલતે કડક શબ્દોમાં માલ્યાની ઝાટકણી કાઢતા જણાવ્યું છે કે માલ્યા કદી અદાલતનો આદર કરતા નથી અને તેઓનો ભારત પરત ફરવાનો ઇરાદો પણ દેખાતો નથી. કેટલીય અદાલતોના સમન્સ છતાં એકેય વખત અદાલતમાં હાજર થયા નથી એવું અવલોકન પણ અદાલતે નોંધ્યું હતું. નવી દિલ્હીની મુલાકાતે ગયેલા મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ આજે ઉદ્યોગ વેપાર વિશ્વના પ્રતિષ્ઠિત સંચાલકો તથા વિશ્વના વિવિધ દેશોના ભારત સ્થિત રાજદૂતો સાથે ઇન્ટરેક્શન મીટ યોજી હતી. આગામી વાયબ્રન્ટ સમિટ 2017ની પૂર્વ તૈયારી રૂપે દેશ વિદેશના વેપાર ઉદ્યોગ જગતના વરિષ્ઠ સંચાલકો તેમજ ભારત સ્થિત વિદેશી રાજદૂતોને સમિટની તૈયારી અંગે જણાવી તેમનો સહકાર માંગ્યો હતો. આ પ્રસંગે એમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો એમની દીર્ઘદ્રષ્ટિને કારણે ગુજરાતમાં થયેલા વિકાસ માટે આભાર વ્યક્ત કર્યો હતો. ગુજરાત સ્કિલ ઇન્ડિયા, સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને એલઈડી સ્કીમ ક્ષેત્રે દેશમાં અવ્વલ હોવાનું જણાવી શ્રી રૂપાણીએ ઉમેર્યું કે ગુજરાત 20 લાખ સક્રિય એમએસએમઈ કેન્દ્રો થકી 1 કરોડ યુવાનોને રોજગારી પૂરી પાડવા અગ્રેસર થઈ રહ્યું છે. ગુજરાત સમાવેશી વિકાસનું ઉત્કૃષ્ટ ઉદાહરણ હોવાનું જણાવી એમણે ઉમેર્યું કે ઉત્પાદન ક્ષેત્રે અગ્રેસર હોવા ઉપરાંત ગુજરાત પાવર સરપ્લસ રાજ્ય છે. ગુજરાતની વૈશ્વિક વિકાસગાથા સિદ્ધિઓનું પ્રસ્તુતિકરણ કરી ગુજરાતના વિકાસમાં સહભાગી થવાનું ઇજન પણ એમણે પાઠવ્યું છે. આ વર્ષની સમિટમાં અમેરિકા સહિત 10 રાષ્ટ્રો પાર્ટનર કન્ટ્રી બન્યા હોવાની માહિતી એમણે આપી હતી. મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ અને રાજ્યના અગ્રણી સચિવો પણ બેઠકમાં ભાગ લીધો હતો. મહેસાણા જિલ્લાને રાજ્ય સરકારે દિવાળીની અનમોલ ભેટ આપી છે. જી હા, રાજ્ય સરકારે મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત મહેસાણા શહેરમાં 504 જેટલા મધ્યમ વર્ગના પરિવારના ઘરના ઘરનું સ્વપ્નું સાકાર કર્યું છે. એલઆઈજી અને એમઆઈજી આવાસ યોજનાના મકાનોનું નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે લોકાર્પણ કરતા મધ્યમ વર્ગના પરિવારોમાં ખુશીનો માહોલ છે. જોઈએ એક રિપોર્ટ. શહેરને સુંદર અને સ્લમ ફ્રી બનાવવા તેમજ રાજ્યમાં આવાસ વિહોણા લોકોને આવાસ આપવા માટે ગુજરાત સરકારે શરૂ કરેલી મુખ્યમંત્રી આવાસ યોજના દ્વારા અનેક મધ્યમ અને આર્થિક રીતે નબળા પરિવારોના ઘરના ઘરનું સ્વપ્ન સાકાર થયું છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા નિર્મિત સોમનાથ મહાદેવ રોડ મહેસાણા ખાતેની એલઆઈજી અને એમઆઈજી આવાસ યોજનાનું નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે લોકાર્પણ થયું હતું. સરકાર દ્વારા એલઆઈજી 1, 2 તથા એમઆઈજી કેટેગરીના કુલ 504 મકાનો અહીં બનાવવામાં આવ્યા છે. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકારનો ધ્યેય રાષ્ટ્રનો વિકાસ છે અને રાજ્ય સરકારે સસ્તા દરે મકાનો બનાવી ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારની આશાઓ ફળીભૂત કરી છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા જે ફ્લેટ બનાવવામાં આવ્યા છે જેની બજાર કિંમત 20-25 લાખ રૂપિયા થાય એવા 504 ફ્લેટ ગરીબ અને મધ્યમ વર્ગના લાભાર્થીઓને ગુજરાત સરકાર તરફથી ખૂબ જ સસ્તી કિંમતે મોટી સબસિડી આપી અને ફાળવી આપવામાં આવ્યા છે. મહેસાણા ખાતે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા સોમનાથ મહાદેવ રોડ પર
जे मकानो बनावामां आव्या छे ए 504 जेटला जुदी जुदी केटेगरीना मकानो बनावामां आव्या छे। एलआईजी 1, एलआईजी 2 અને એમઆઈજી 1 કેટેગરીના મકાનો બનાવ્યા છે અને 47.31 કરોડના ખર્ચે આ મકાનો ઘરના ઘરનું સ્વપ્ન પૂર્ણ થતા મકાનના લાભાર્થીઓ ખૂબ જ ખુશ છે। લાભાર્થીઓ સરકારે કરેલા આ ઉમદા કાર્યની પ્રશંસા કરી રહ્યા છે। તેમનું કહેવું છે કે સરકારે ઘરના ઘરનું સ્વપ્ન સાકાર કરવાની સાથોસાથ સંપૂર્ણ સુવિધાઓ પણ પૂરી કરી છે। અમને જે ગુજરાત સરકારે આ ઘર આપ્યા છે તે અમને ખૂબ આનંદ છે। અમારા ગામડામાં થોડી પાણીની તકલીફ પડતી હતી અને અહીંયા અમને ખૂબ પાણીની સગવડ સારી છે અને છોકરાઓને ગાર્ડન રમવા માટે પણ સારું છે। સરકારે જે સસ્તા દરે રાખી છે અને લોન સિસ્ટમ રાખી છે એના કારણે અમને ખૂબ જ ફાયદો થયો છે અને તેના લીધે અમે હપ્તા પણ ભરી શક્યા છીએ અને જો આવું ના કર્યું હોત સરકારે તો અત્યારે અમે ગામડામાં જ હોત અને ઘરનું ઘર વસાવી ના શક્યા હોત। સામાન્ય રીતે લોકોમાં એવી માન્યતા હોય છે કે સરકાર દ્વારા કરવામાં આવતું બાંધકામ નબળું હોય છે, પરંતુ મુખ્યમંત્રી આવાસ યોજનાના મકાનોની મજબૂતાઈ જોઈ આ માન્યતા બદલાઈ ગઈ છે। સૌને પોષાય તેવા સસ્તા દરે સુવિધાયુક્ત અને ભૂકંપ પ્રૂફ મજબૂત મકાનો સરકાર દ્વારા તૈયાર કરાયા છે। આ ઉપરાંત લિફ્ટની સગવડ, રમતગમત માટેનું મેદાન, સુંદર બગીચો, પાણીની વ્યવસ્થા, ફાયર સેફટીના સાધનોથી સજ્જ આ મકાનો લક્ઝુરિયસ મકાનને પણ ટક્કર આપે તો નવાઈ નહીં। દૂરદર્શન સમાચાર માટે મહેસાણાથી પ્રવીણ સોલંકીનો અહેવાલ। મુંબઈ ખાતેના અફઘાનિસ્તાનના કોન્સુલ જનરલ શિયુત મોહમ્મદ અમન અમીને ગઈકાલે રાજભવન ખાતે ગુજરાતના રાજ્યપાલ ઓપી કોહલીની શુભેચ્છા મુલાકાત લીધી હતી। આ પ્રસંગે કોન્સ્યુલેટના અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા। બંને મહાનુભાવોએ પરસ્પર સહકારના મુદ્દે વાતચીત કરી હતી। ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશમાં સ્વચ્છતા અભિયાન સાથે ખુલ્લામાં શૌચક્રિયાને તિલાંજલિ આપવા આહવાન કર્યું હતું। રાજ્યમાં નવસારી જિલ્લાની 4 નગરપાલિકા ઓડીએફ થતાં મુખ્યમંત્રીએ સર્ટિફિકેટ એનાયત કર્યા હતા। જોઈએ એક રિપોર્ટ। ગાંધીજીના જીવન સંદેશ અંતર્ગત ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ષ 2014માં ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા અભિયાન સમગ્ર દેશમાં શરૂ કરાવ્યું હતું, તેમજ વર્ષ 2019માં સંપૂર્ણ સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતનું સપનું સાકાર કરવા જનતાને આહવાન કર્યું હતું। સરકાર દ્વારા અખબાર અને ટીવી માધ્યમ દ્વારા શરૂ કરાયેલી ઝુંબેશના પગલે ઘર ઘર શૌચાલયની યોજના પછાત વિસ્તારો માટે આશીર્વાદ સમાન બની હતી। બાથરૂમ બનાવે એટલે ઘરે જ કરે છે બધા ઘરવાળા, ફાયદો છે ત્યાં કિચનમાં જવા પડતું હતું, અહીંયા કિચનમાં નહીં જવા પડે। એમ તો સુવિધા સારી છે શૌચાલયની, પહેલા અમે ખુલ્લામાં જતા હતા પણ હવે ઘરે બધાના ઘરે આવી ગયા છે શૌચાલય, હવે સાથે અમને ટાંકી બી મળે જ છે પાણી વાપરવા માટે। ઘર ઘર શૌચાલય યોજના હેઠળ નવસારી પાલિકામાં 2034, વિજલપોરમાં 921, ગણદેવીમાં 1162 અને બિલીમોરા પાલિકામાં 367 શૌચાલય તૈયાર થયા હતા। આ યોજનાથી વિવિધ પરિવારોને અને ખાસ કરીને મહિલાઓને શૌચ માટે સુરક્ષિત સ્થળ મળી ગયું છે। 2011 સેન્સસ પ્રમાણે નવસારીમાં 3204, વિજલપોરમાં 921, બિલીમોરામાં 3267 અને ગણદેવીમાં 1162 શૌચાલયો વિહોણા કુટુંબો હતા। તો જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન હેઠળ ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડ પાસેથી ગ્રાન્ટ મેળવી અને આ તમામ નગરપાલિકામાં શૌચાલય વિહોણા કુટુંબોમાં સૌ પ્રથમ શૌચાલય બનાવવામાં આવ્યા અને શૌચાલય બનાવ્યા પછી એનો ઉપયોગ થાય એની તકેદારી રાખવામાં આવી, સાથે સાથે જ્યાં શૌચાલય બની શકે એવા નહોતા તો ત્યાં નગરપાલિકા દ્વારા કમ્યુનિટી શેર ટોયલેટ, પે એન્ડ યુઝ ટોયલેટ અને મોબાઈલ ટોયલેટની પણ વ્યવસ્થા કરવામાં આવી। ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં સરકારની લોક જાગૃતિથી લોકોની માનસિકતામાં બદલાવ જોવા મળી રહ્યો છે અને સ્વચ્છતા તરફ લોકો જાગૃત બની રહ્યા છે। દૂરદર્શન સમાચાર માટે નવસારીથી રાજેશ રાણાનો રિપોર્ટ।
भारत सरकारना शहरी विकास विभाग द्वारा गुजरात में राजकोट महानगरपालिका संचालित सिटी बस सेवा ने बेस्ट सिटी बस सेवा एवोर्ड आपवानी जाहेरात करवामां आवी छे। केन्द्रना शहरी विकास विभाग द्वारा गांधीनगर में हाल में नवमी अर्बन मोबिलिटी अंगे परिषद योजाई रही है तथा प्रदर्शन पण योजानार छे। 11 नवेम्बरे गांधीनगर में राजकोट ने बेस्ट सिटी बस सेवा एवोर्ड एनायत कराशे। केन्द्र सरकार की 11 सभ्यों टीमें अलग अलग शहरों की बस सेवा अभ्यास सर्वे कर्या बाद राजकोट पर पसंदगी उतारी छे। बे मुख्य कारणों एवा के आ बस सेवानो सौथी वधु उपयोग विद्यार्थियों तथा सीनियर सिटिजन्स करे छे, तेओने कंसेशन अपाय छे। वड़ी टूक अंतरना रूटो पर पण सारी बस सेवा पूरी पड़ाय छे। वर्ष 2015 मां एप्रिल थी शुरू थयेली आ सिटी बस सेवा हेठळ 70 बसो फरी रही छे। आना करता मोटा सिटी पण घणा हता हरीफाईमां, परंतु नाना सिटीमां पण सारी सुविधा आपणे आपीए छीए એટલે એ ગણતરી કરવામાં આવી હોય છે। ધારો કે આપણી સિટીની વાત કરીએ તો અત્યારે 16,500 કિલોમીટર રોજ આપણી બસો ચાલે છે। પેસેન્જરની દ્રષ્ટિએ જોઈએ તો બીઆરટીએસ ઉપર 17,000 પેસેન્જરો છે એ રોજ લાભ લે છે અને સિટી બસમાં લગભગ 37,000 જેવા વ્યક્તિઓ 33,000 થી 37,000 વ્યક્તિઓ આનો લાભ લે છે। આવનાર પેઢીને આપણે એક સંદેશો આપવા માગીએ છીએ કે માસ ટ્રાન્સપોર્ટેશનને પૂરેપૂરું મહત્વ હોવું જોઈએ। નાના સિટીમાં પણ આવી સુંદર સેવા राजकोट महानगरपालिका आपे छे एने अनुलक्षीने आ पण एवोर्ड मळ्यो छे। लोकोने मास ट्रांसपोर्टेशन में वाड़वा अने जाजाम जाजा लोको सिटी बस सेवानो लाभ लिए ए रीति एक सेवा पूरी पाड़वाना आशयथीने सिटी बसनी कामगीरी चलावामां आवे छे। सीनियर सिटीजनोने ने विद्यार्थी मित्रोने 50% जेटलू डिस्काउंट आपवामां आवे छे अने स्वाभाविक रीतिने हालनी तके अमारा पासे जे वर्केबल फिगर्स छे एमां आश्रे કુલ મળીને 40% જેટલા વિદ્યાર્થીઓ અને સિનિયર સિટીઝનો સિટી બસ સેવાનો લાભ લે છે। જામનગર સ્થિત નૌસેના તાલીમ મથક INS વાલસુરા ખાતે આગામી દિવસોમાં નેવી સપ્તાહ ઉજવવામાં આવશે। 1971ની 4 ડિસેમ્બરે ભારતીય નૌકાદળે પાકિસ્તાન સામેના યુદ્ધમાં કરાચી બંદર પર કરેલા સફળ મિસાઇલ આક્રમણની યાદમાં પ્રતિવર્ષ આ ઉજવણી કરવામાં આવે છે। હાફ મેરેથોન, નેવી બેન્ડનો કાર્યક્રમ, પેઇન્ટિંગ સ્પર્ધા, રક્તદાન કેમ્પ જેવા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે। 12 નવેમ્બરથી પ્રારંભિક શરૂઆત થશે અને 4 ડિસેમ્બર સુધી ચાલશે। આ દરમિયાન વધુ ને વધુ યુવાનો નેવીમાં જોડાય એ માટે જાગૃતિ ફેલાવવાનો મુખ્ય જોક રહેશે। इस साल बहुत सारे एक्टिविटीज प्लान किए हैं। बच्चों के लिए पेंटिंग कंपटीशन, क्विज कंपटीशन, युवक के लिए मैराथन और अन्य वर्गों के लिए बैंड कंसर्ट आयोजन किया जाएगा। आपको मालूम है कि INS वलसुरा एक प्रशिक्षण स्थापना है और भारतीय नौसेना का ऑफिसर्स और सेलर्स और फ्रेंडली फॉरेन कंट्री और हमारा जो नेवी वीक कार्यक्रम है, इससे हमें उम्मीद है कि बहुत सारे लोग नेवी में भर्ती होंगे, नेवी में इंटरेस्ट होगा। સંગીત સામ્રાજ્ઞી બહેનો તાનારીરી સંગીત સમ્રાટ તાનસેનની અગન જ્વાળાઓ શાંત કરવા મલ્હાર રાગછેડી વરસાદ વરસાવવાની ઐતિહાસિક ઘટના માટે જાણીતી છે। પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ વડનગર ખાતે 9 નવેમ્બરથી 2 દિવસીય તાનારીરી મહોત્સવ યોજાનાર છે। 10 નવેમ્બરે 600 જેટલા હાર્મોનિયમ વાદકો દ્વારા એક સાથે રાષ્ટ્રગીતની ધૂન બજાવી ગિનિસ બુકમાં વિશ્વ વિક્રમ નોંધાવવાના પ્રયાસો હાથ ધરાયા છે। આ કાર્યક્રમને સફળ બનાવવા વહીવટીતંત્ર તથા સંગીતજ્ઞો કામે લાગ્યા છે। હાર્મોનિયમ વાદકોને ક્લસ્ટર કક્ષાએ 10-10 ગ્રુપમાં આ માટે ખાસ પ્રશિક્ષણ અપાઈ રહ્યું છે। નવસારીમાં દિવ્યાંગોને લાખોની સંખ્યામાં સાધન સહાય કાર્યક્રમ, નર્મદામાં સામૂહિક હેન્ડવોશનો કાર્યક્રમ જેવા વિક્રમો બાદ હવે વડનગર પણ તેમાં એક ઓર વિક્રમનો ઉમેરો કરવા જઈ રહ્યું છે। હાર્મોનિયમ વગાડીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ નોંધાવવા માટે સ્પર્ધકોને પ્રશિક્ષણ આપવામાં આવી રહ્યું છે। ગામડાના કલાકારોને 9 તારીખ સુધી પ્રશિક્ષણ આપવામાં આવશે। એમાં હાર્મોનિયમ વગાડી અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ માટેનું આયોજન ગોઠવેલ છે। એ આયોજનની અંદર 600 હાર્મોનિયમ ભેગા કરી અને એક સાથે વાગે અને એ રીતે આખો રેકોર્ડ કરવાની આયોજન ગોઠવેલ છે। આ સમારંભમાં જે અમારો પણ સમાવેશ થયો, અમારા માટે અહોભાગ્ય ગણાય। આ અમારું ગામ છે, આ પ્રદેશ પણ અમારો છે અને એમાં જો કદાચ આ પ્રદેશનો એક વર્લ્ડ રેકોર્ડ બનતો હોય તો અમારા માટે અતિ આનંદની વાત છે।
કચ્છની કળા પરંપરા સંગીત અને ભાતીગળ સંસ્કૃતિનો સંગમ એટલે રણોત્સવ. જી હા, કચ્છના ધોરડો ખાતે 1 નવેમ્બરથી રણોત્સવનો દબદબાભેર પ્રારંભ થઈ ચૂક્યો છે. રણોત્સવનો પ્રારંભ થતાની સાથે દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં સહેલાણીઓ ધોરડોની મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે વિશ્વ ફલક પર પહોંચેલા કચ્છના રણોત્સવ પર જોઈએ એક વિશેષ અહેવાલ. ગુજરાતના પ્રવાસન વિભાગની અનોખી વિરાસત એવા રણોત્સવનો શાનદાર પ્રારંભ થયો છે. 1 નવેમ્બરથી શરૂ થયેલો રણોત્સવ આગામી 20 ફેબ્રુઆરી સુધી ચાલશે. આમ 112 દિવસ સુધી ચાલનારા સૌથી લાંબા મહોત્સવમાં લાખો સહેલાણીઓ કચ્છની મુલાકાત લેશે, ત્યારે આ વર્ષે પ્રવાસીઓની સંખ્યાને ધ્યાને રાખી રણોત્સવમાં અનેક નવા આકર્ષણો ઉભા કરાયા છે. ફ્રેન્કલી સ્પીકિંગ બહુ સારો પ્રતિસાદ અમને લોકોને મળી ગયો છે. અત્યારે આજે 3જો દિવસ છે રણોત્સવનો, પણ ઓન એન એવરેજ રોજના અમારી પાસે 500 થી 600 ચેકિંગ થઈ રહ્યા છે અને ગેસ્ટ આવી રહ્યા છે, એન્જોય કરી રહ્યા છે અને બહુ સારી યાદ સાથે અને સારા ફીડબેક સાથે જઈ રહ્યા છે. આ વર્ષે રણોત્સવમાં કચ્છની થીમ ઊભી કરાઈ છે, જેમાં માંડવી વહાણવટી ઉદ્યોગ, કચ્છી કલ્ચર, કચ્છનો ઐતિહાસિક વોચ ટાવર, કચ્છી પહેરવેશની ઝાંખી ખાસ છે. આ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મેક ઇન ઇન્ડિયાનો લોગો પણ ઉભો કરાયો છે, તેમજ સ્વચ્છ ભારત મિશન અંતર્ગત દરેક 10 સિટીના ક્લસ્ટરમાં સ્વચ્છતા પર ખાસ ભાર અપાયો છે. કે જો અપના સ્વચ્છતા અભિયાન હૈ ઉસકો હમ લોગ ખાસ ધ્યાન રખતે હૈ, જીતને ભી અપને ક્લસ્ટર્સ હૈ ઉસમે હમ લોગો કે હાઉસકીપિંગ કે સુપરવાઇઝર રહેતે હૈ, ઉનકો સુપરવાઇઝ કરને કે લિયે એક્ઝિક્યુટિવ હોતા હૈ, ઓર હર જગહ જો ભી અપના આઉટર ઇનર જો ભી એરિયા હોગા ડસ્ટબિન્સ વહાં પે હોતે હૈ, તો ઇસ ચીઝ કા હમ લોગ મેઇન ધ્યાન રખતે હૈ. કચ્છનો રણોત્સવ કચ્છની અસ્મિતા અને ભાતીગળના દર્શન કરાવે છે, તેથી દેશ વિદેશથી આવતા પ્રવાસીઓ માટે કચ્છ શ્રેષ્ઠ પ્રવાસન સ્થાન બની ચૂક્યું છે. કચ્છી હસ્તકલાના હાટ સ્ટોલમાં કચ્છી બાંધણી, કચ્છી વસ્ત્રો તથા કચ્છી ભરતકામની અવનવી વેરાયટીને પ્રવાસીઓ ખૂબ જ પસંદ કરી રહ્યા છે. તો ટેન્ટ સિટીમાં તમામ પ્રકારની હાઈફાઈ સુવિધાઓ છેવાડાના રણ વિસ્તારમાં મેળવી પ્રવાસીઓ અચંબામાં મુકાઈ રહ્યા છે. કચ્છમાં જે પણ જાતના વર્ક અને કામ થાય છે એ અહીંયા કને બહુ જ સરળતાથી અહીંયા લોકોને જોવા મળે છે અને લોકો અહીંયાથી બહુ જ પ્રભાવિત થઈને જઈ રહ્યા છે. નો સો ઓલ ધ થિંગ્સ ઓફ ધે આર રીલી બ્યુટીફુલ એન્ડ વેરી વેલ હેન્ડમેડ એન્ડ જસ્ટ આઈ જસ્ટ હેડ અ ક્રશ ઓન વન બ્યુટીફુલ સ્કેલ્સ એન્ડ જસ્ટ પીપલ શુડ કમ હિયર. માં બહુ જ મજા આવી છે, કારણ કે અમે તો 2 દિવસનું ખાલી એક વીકેન્ડ ટ્રીપ સમજીને આવ્યા હતા, પણ એટલું એક્સેલન્ટ હોસ્પિટાલિટી મળી છે અહીંયા અને એટલું એકદમ 5-સ્ટાર રિસોર્ટ જેવું રહેવાનું હતું. સફેદ રણની મુલાકાત દરમિયાન પ્રવાસીઓને કોઈ મુશ્કેલી ન પડે તે માટે ગુજરાત ટુરિઝમ દ્વારા ઓનલાઈન બુકિંગ સેવાની શરૂઆત કરાઈ છે, જેથી પ્રવાસીઓ સરળતાથી ઓનલાઈન બુકિંગ કરી સફેદ રણની સુંદરતાને માણી શકે. ધોરડો ખાતે આ વર્ષે 325 જેટલા ટેન્ટ ઊભા કરાયા છે, જેમાં રજવાડી દરબારી ટેન્ટની સાથોસાથ મધ્યમ વર્ગને ધ્યાને રાખી ઇકોનોમી ટેન્ટ પણ ખાસ ઊભા કરાયા છે. કચ્છના ધોરડો ખાતે રણોત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે. રણોત્સવને માણવા માટે દેશ વિદેશથી સહેલાણીઓ કચ્છની ધરતી પર ઉમટી રહ્યા છે. હાલ કચ્છના રણોત્સવમાં અલગ અલગ પ્રકારના ટેન્ટ ઉભા કરવામાં આવે છે, જેમાં મધ્યમ પરિવારોને જોતા ઇકોનોમી ટેન્ટોની શરૂઆત કરવામાં આવી છે. હાલ કચ્છમાં ફરવા આવતા તમામ પ્રવાસીઓના મુખે એક જ શબ્દ જોવા મળી રહ્યો છે, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. કૌશિક કાંઠેચા, દૂરદર્શન સમાચાર, ધોરડો. રણોત્સવને માણીને કચ્છી સંસ્કૃતિના રંગે રંગાવાનું પ્રવાસીઓ પસંદ કરી રહ્યા છે. પૂનમની રાત્રિએ કચ્છના સફેદ રણનો નજારો અનેરો હોય છે. ચંદ્રનો પ્રકાશ સફેદ રણમાં પડતા સફેદ રણ ચાંદનીથી જગમગી ઉઠે છે, ત્યારે આ સુંદરતાને નિહાળવા આ વર્ષે રેકોર્ડ બ્રેક પ્રવાસીઓ રણોત્સવની મુલાકાત લે તો નવાઈ નહીં. દૂરદર્શન સમાચાર માટે કચ્છના ધોરડોથી કૌશિક કાંઠેચાનો અહેવાલ. આ બાજુ ગુજરાતની જીવાદોરી સમૂહ નર્મદા ડેમ છેલ્લા કેટલાય વર્ષોથી ચોમાસામાં તથા ચોમાસા બાદ પર્યટકો માટે સૌથી ફેવરેટ સ્પોટ બની રહ્યો છે. નર્મદા ડેમ ધસમસતા પાણી તથા ચારે બાજુ લીલી હરિયાળીની સુંદરતા માણવા આ વર્ષે દિવાળી તહેવારના 5 દિવસમાં 75,000 ઉપરાંત પ્રવાસીઓએ આ સ્થળની મુલાકાત લીધી હતી. ગત આખા વર્ષમાં કુલ 7.5 લાખ પર્યટકોએ નર્મદા ડેમની મુલાકાત લીધી હતી. કેટલાક પ્રવાસીઓએ નર્મદા ડેમના સ્થળને મિની કાશ્મીર જેવું તો કેટલાકે આબુ કે સાપુતારા સમૂહ લેખાવ્યું હતું. આદિવાસીઓની સખી મંડળીઓએ આ સ્થળે નાસ્તાની હાટડીઓ રાખી છે, જેમાં મકાઈ, મગફળી, કેળા, કાકડી જેવા તાજા ફળોની મજા સહેલાણીઓ માણે છે. સ્થાનિક લોકોને આ તબક્કે રોજગારીની સારી તકો મળી છે.
ગુજરાતની આ એક અજાયબી સમાન અને ગુજરાતનું ગૌરવ એવા નર્મદા ડેમ કે જેની સુંદરતા ખૂબ જ આહલાદક અને તમારું મન પ્રફુલ્લિત કરી દે તેવી છે. અમે સવારથી અહીંયા આવ્યા છીએ પણ એકદમ આનંદ અનુભવાય છે. પ્રાકૃતિક સૌંદર્ય સારું છે, ઘોંઘાટ મુક્ત વાતાવરણ છે, ફરવાની ખૂબ જ મજા આવે એવું છે અને આ ડેમ જોવાની ખૂબ જ મજા આવી અમને. આજ હમણાં વેકેશન ચાલે છે બધાનું અને પરવાસે ઘણા આવે છે નર્મદા ડેમ જોવા માટે અને અમે એનાથી ધંધો કરીએ છીએ. મકાઈ કેળા છે, મગફળી છે, બધું વેચે છે અને અમારી રોજગારી ચાલે છે અને સખી મંડળની બહેનો બધું વેચે છે. ડાંગ જિલ્લામાં પરંપરાગત ખેતીમાં નાગલી બાદ હાલમાં વરઈના પાકનું વિપુલ પ્રમાણમાં વાવેતર થયું છે. અંદાજે 6,500 હેક્ટર વિસ્તારમાં ખેતરોમાં વરઈનો પાક લહેરાઈ રહ્યો છે. સારા વરસાદને કારણે થયેલા પાકમાં કેટલાક ખેડૂતોએ કાપણી પણ શરૂ કરી દીધી છે. ડાંગ જિલ્લાના ખેતીવાડી અધિકારી ભરતભાઈ કાઠાડે જણાવ્યું કે વરઈ એ ભાગર અથવા મોરેઓ તરીકે પણ ઓળખાય છે. હાલમાં 20-25 રૂપિયે કિલો વરઈ વેચાય છે. ખેડૂત સુરેશભાઈ ચોર્યાના જણાવ્યા અનુસાર વરઈનો ઉપયોગ નાન કઠાઈ બનાવવામાં પણ થાય છે. ડાંગ જિલ્લામાં ખેતીમાં વિશેષ તરીકે સ્થાનિક પાક વરઈનું પણ વાવેતર વિશેષ પ્રમાણમાં જોવા મળે છે કે જે 6,500 હેક્ટરમાં ચાલુ વર્ષે વાવેતર થયેલું છે અને એમાં પણ ખેડૂતોને સારું એવું ઉત્પાદન મળે છે. પ્રસાર ભારતીના કાર્યવાહક સીઈઓ તરીકે આજે દિલ્હીમાં સુરેશચંદ્ર પાંડાએ પોતાનો કાર્યભાર સંભાળી લીધો હતો. તેમણે આ પ્રસંગે જણાવ્યું હતું કે પ્રસાર ભારતી બોર્ડ દ્વારા લેવાતા નિર્ણયોનો ઝડપથી અમલ કરવો અને અધિકારીઓના પ્રમોશનને લગતા પ્રશ્નોનો વિના વિલંબે ઉકેલ લાવવો તે મારી પ્રાથમિકતા રહેશે. તેમણે કહ્યું કે પ્રસાર ભારતીની નીતિઓ તથા કાર્યક્રમો અંગે પણ ઝડપથી અમલ થાય તે જોવાનું છે. So that we are giving stress to immediately, and also we want speedier promotion of the officials of Prasar Bharati which has not been given effective for so many years, but last 3-4 months it has taken a speedy step and we would like to continue it. And also we will bring about all round change in the program implementation and at policy level whichever the board takes decision from time to time. અને દર્શક મિત્રો, હવે જોઈએ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થયેલા કેટલાક સમાચારોનો અમારો ખાસ રિપોર્ટ સોશિયલ કનેક્ટ. ઉત્તર ભારતમાં હર્ષોલ્લાસથી મનાવાતા છઠ પર્વની પીએમ નરેન્દ્ર મોદીએ શુભેચ્છા પાઠવી છે. પૂર્વ ભારતના બિહાર, ઝારખંડ અને ઉત્તર પ્રદેશમાં સૂર્યની ઉપાસના કરી છઠ પૂજા કરવામાં આવે છે. પીએમ મોદીના આ ટ્વીટને મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પણ રીટ્વીટ કર્યું હતું. અતુલ્ય ભારતના ટ્વિટર હેન્ડલ પર વલસાડના તિથલ બીચને સ્થાન મળ્યું છે. ઇન્ક્રેડિબલ ઇન્ડિયાએ પોતાના ટ્વિટર પેજ પર જાણકારી આપતા ટ્વીટ કર્યું છે કે તિથલનો બીચ દિવ્યાંગો માટે ભારતનો સૌથી બેસ્ટ હોવાનું જણાવાયું છે. આ સાથે જ એડવેન્ચર અને વોટર સ્પોર્ટ માટે ગોવાના ડોનાપોલા બીચને સ્થાન અપાયું છે. ઇન્ક્રેડિબલ ઇન્ડિયાએ આ જાણકારી આપતા ફોટા શેર કર્યા છે. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ ગઈકાલે સાંજે ગાંધીનગરમાં આવેલા અક્ષરધામ મંદિરની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીએ પોતાની આ મુલાકાત અંગે ટ્વિટર પર તસવીરો સાથે માહિતી શેર કરી છે. મુખ્યમંત્રીએ અક્ષરધામની મુલાકાત દરમિયાન આરતીમાં ભાગ લીધા બાદ સંતોના આશીર્વાદ લીધા હતા. મહત્વનું છે કે અક્ષરધામ મંદિરમાં 9,500 દીવા પ્રગટાવીને અક્ષરવાસી પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને શ્રદ્ધાંજલિ અપાઈ રહી છે. કેન્દ્રીય ઉર્જામંત્રી પિયુષ ગોયલે ફિનલેન્ડના પ્રધાનમંત્રી સાથે કરેલી મુલાકાતના ફોટા પોતાના ટ્વિટર પર શેર કર્યા હતા. કેન્દ્રીય ઉર્જામંત્રીએ જણાવ્યું હતું કે બંને દેશની ભાગીદારી વધારવા માટે ચર્ચા કરવામાં આવી હતી. ઉર્જામંત્રીએ બેઠકને મહત્વપૂર્ણ ગણાવી માહિતી ટ્વીટ કરી હતી. ઇન્ડો તિબેટિયન બોર્ડર પોલીસ ફોર્સ જે રીતે હિમાલય અને પહાડી ક્ષેત્રમાં સીમા પર દેશની રક્ષા કરે છે તે ખૂબ જ કઠિન હોય છે. રાત હોય કે દિવસ, ગરમી હોય કે ઠંડી, પણ આઈટીબીપીના જવાનો હંમેશા દેશની સુરક્ષા માટે તૈનાત જ રહે છે. આઈટીબીપીના જવાનોની કડકડતી ઠંડીમાં હિમાલયના સાનિધ્યમાં ફરજ બજાવતી તસવીર શેર કરાઈ છે. આઈટીબીપીએ લખ્યું છે કે સિતારો કી છત, હિમ શિખરો કા સાનિધ્ય, એક આશ્ચર્ય પ્રકૃતિ કે મધ્ય. સોશિયલ મીડિયા ડેસ્કથી અંકિત ચૌહાણનો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
તો દર્શક મિત્રો આ હતા આ બુલેટિનના સમાચાર. વધુ સમાચારો સાથે ન્યૂઝ ફોકસમાં ફરી મળીશું.